નમસ્કાર મિત્રો, ફોકસ કોચિંગ ક્લાસીસની યુટ્યુબ ચેનલ પર હું ચેતન વલેરા આપ સર્વેનું હાર્દિક સ્વાગત કરું છું। તો સૌપ્રથમ તો જે મિત્રો આ વિડીયો પ્રથમ વખત જ જોઈ રહ્યા હોય તો તેવા મિત્રોએ નીચે આપણો બેલ આઇકોન દબાવી અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરવી, જેના કારણે આવા જ આવનારા શૈક્ષણિક વિડીયો તમને સીધા મળી રહે। તો હવે વાત કરીએ આપણે ચેપ્ટર નંબર 6 જૈવિક ક્રિયાઓ। તો સૌપ્રથમ જૈવિક ક્રિયાઓ જે આપણે મુખ્ય 4 જૈવિક ક્રિયાઓ જોઈ હતી, પોષણ, ત્યાર પછી શ્વસન, ત્યાર પછી વહન અને લાસ્ટમાં ઉત્સર્જન। તો એમાંની એક જે ક્રિયા જે છે એટલે કે પોષણ એ આપણે પૂરી કરી છે। હવે આજે આપણે જોઈશું બીજી ક્રિયા એટલે કે શ્વસન વિશેની માહિતી આપણે મેળવીશું। તો અહીં ફર્સ્ટ ઓફ ઓલ પહેલા આપણે જોઈશું કે વિવિધ સજીવોમાં ખાદ્ય પદાર્થોમાંથી ઉર્જા મુક્ત કરવાની વિવિધ પદ્ધતિઓ સમજાવો। તમે જોઈ શકો છો કે ખાદ્ય પદાર્થોમાંથી ઉર્જા મુક્ત કરવાની અલગ અલગ પદ્ધતિઓ। તો ખાદ્ય પદાર્થોમાંથી ઉર્જા એટલે કે આપણે જે શ્વસન કરીએ છીએ તે શ્વસન દ્વારા આપણને ઉર્જા મળે છે અને એકચ્યુઅલી શ્વસનની અંદર શું થતું હોય છે તો કે ઓક્સિડેશનની ક્રિયા થતી હોવાને કારણે તેની અંદરથી આપણને ઉર્જા મળી રહે છે। તો સૌપ્રથમ કે પોષણની ક્રિયામાં કોષોમાં લેવાયેલા ખાદ્ય પદાર્થોનો ઉર્જા પ્રાપ્ત કરવા માટે ઉપયોગ થાય છે અને વિવિધ સજીવો એ વિવિધ પદ્ધતિઓનો ઉર્જા પ્રાપ્તિ માટે ઉપયોગ કરે છે। એ જે ખાદ્ય પદાર્થો આપણે પોષણની અંદર જે ખાદ્ય પદાર્થો મેળવેલા છે તે ખાદ્ય પદાર્થોનો ઉપયોગ આપણે ક્યાં કરીએ છીએ? ઉર્જા પ્રાપ્તિ માટે। કઈ રીતે? તો એના પણ અલગ અલગ પ્રકાર છે। ફોર એક્ઝામ્પલ કે કેટલાક સજીવો ગ્લુકોઝના સંપૂર્ણ વિઘટન માટે ઓક્સિજનનો ઉપયોગ કરે છે, જેને જારક શ્વસન કહેવામાં આવે છે, ત્યારે કેટલાક સજીવો ઓક્સિજનનો ઉપયોગ કર્યા વગર ગ્લુકોઝનું અપૂર્ણ વિઘટન કરે છે, જેને અજારક શ્વસન કહેવાય છે। તો અહીંયા આપણે સૌપ્રથમ જોયું કે પોષણની ક્રિયામાં કોષોમાં લેવાયેલા ખાદ્ય પદાર્થોનો ઉર્જા પ્રાપ્ત કરવા માટે ઉપયોગ કરવામાં આવે છે। વિવિધ સજીવો એ પોષણ પદ્ધતિ એટલે વિવિધ પદ્ધતિઓનો ઉર્જા પ્રાપ્તિ માટે ઉપયોગ કરે છે। તો એ જે પદ્ધતિ જે છે એને કહેવાશે શ્વસન। હવે તેના એકચ્યુઅલી બે પ્રકાર પડે છે, એક છે જારક શ્વસન અને બીજું છે અજારક શ્વસન। તો જારક શ્વસન એટલે કે એવું શ્વસન કે જેની અંદર ઓક્સિજનનો ઉપયોગ થાય છે। જોઈ શકો છો અહીંયા તમે કે ગ્લુકોઝના સંપૂર્ણ વિઘટન માટે ગ્લુકોઝનું સંપૂર્ણ વિઘટન થાય છે અને ઓક્સિજનનો પણ ઉપયોગ થાય છે। તો ઓક્સિજનનો ઉપયોગ થતો હોય તેને કહેવામાં આવે છે જારક શ્વસન, જેની અંદર ઓક્સિજનનો ઉપયોગ થતો નથી તો એને કહેવામાં આવે છે અજારક શ્વસન। હવે જોઈએ તેના વિશે આપણે સંપૂર્ણ માહિતી મેળવીએ। તો સૌથી પહેલું આપણે જોઈએ જારક શ્વસન। તો જારક શ્વસન જે છે તે કોષરસ અને કણાભસૂત્ર એમ બંનેમાં થાય છે। જારક શ્વસન એ કોષરસ અને કણાભસૂત્ર એમ બંનેમાં થાય છે। જારક શ્વસન દરમિયાન પોષક તત્વોનું સંપૂર્ણ ઓક્સિડેશન થતું હોવાથી ત્યાં ઉર્જા ખૂબ જ વધુ માત્રામાં મળી આવે છે અને એ ઉર્જા જે છે તે વિવિધ પ્રકારના દૈહિક કાર્યોમાં વપરાય છે અને બાકીની ઉર્જા કયા સ્વરૂપની અંદર તો કે એટીપી એટલે કે એડિનો સાઇન ટ્રાય ફોસ્ફેટ સ્વરૂપની અંદર સંગ્રહ થાય છે। આ પ્રકારની અંદર ગ્લુકોઝ એ 6 કાર્બન યુક્ત, ગ્લુકોઝની અંદર કેટલા કાર્બન હોય છે? 6। જો નીચે આપણે અહીંયા સમીકરણમાં જોઈ શકીએ છીએ ગ્લુકોઝ બરાબર છે કે 6 કાર્બનનું પાયરુવેટ એટલે કે 3 કાર્બન યુક્તમાં વિઘટન થાય છે। આ ક્રિયા કોષરસમાં થાય છે। તમે અહીંયા જોઈ શકો છો કે ગ્લુકોઝમાંથી શું બને છે? પાયરુવેટ। ગ્લુકોઝ છે 6 કાર્બન વાળો અણુ, જ્યારે પાયરુવેટ છે 3 કાર્બન વાળો, અને એ પ્રક્રિયા આપણને સામાન્ય અંદર જોવા મળે છે? કોષરસમાં જોવા મળે છે। ત્યાર પછી 3 કાર્બન ધરાવતા પાયરુવેટનું ઓક્સિજનની હાજરીમાં 3 અણુ કાર્બન ડાયોક્સાઇડ અને પાણીમાં વિઘટન થાય છે, જે ક્રિયા થાય છે કણાભસૂત્રની અંદર। તો તમે જોઈ શકો છો અહીંયા કે પાયરુવેટમાંથી 3 કાર્બન અણુ એટલે કે CO2 H2O અને ઉર્જા મળે છે અને એ પ્રક્રિયા ક્યાં થાય છે? કણાભસૂત્રમાં થાય છે। તો વિદ્યાર્થી મિત્રો, આ વાત થઈ જારક શ્વસનની એટલે કે ઓક્સિજનની હાજરીમાં બરાબર છે જે શ્વસન થાય છે તેને કહેવાય છે જારક શ્વસન। તો સૌપ્રથમ તો આપણે શું જોયું? જારક શ્વસન એટલે ઓક્સિજનની હાજરીમાં થાય છે, તેનું સંપૂર્ણ ઓક્સિજન થવાથી ઉર્જા ખૂબ જ વધુ માત્રામાં મળે છે જે એટીપી સ્વરૂપે સંગ્રહ થાય છે। ત્યાર પછી તેની અંદર ગ્લુકોઝના એટલે કે 6 કાર્બન યુક્ત ગ્લુકોઝનું પાયરુવેટમાં રૂપાંતર થાય છે જે 3 કાર્બન યુક્ત છે। આ ક્રિયા કોષરસમાં અને પાયરુવેટમાંથી કાર્બન ડાયોક્સાઇડ, પાણી અને ઉર્જા મળે જ્યારે એ થાય છે કણાભસૂત્રની અંદર। તો આવા જ સિમ્પલ બીજો એક પોઈન્ટ છે કે અજારક શ્વસન। તો અજારક શ્વસનની અંદર આપણે જોઈશું સૌપ્રથમ તો ફર્સ્ટ કે અજારક શ્વસન કઈ કઈ જગ્યાએ થાય? તો વિવિધ પ્રકારના સૂક્ષ્મ જીવો જેવા કે બેક્ટેરિયા, યીસ્ટ, ફૂગ અને પ્રાણીઓમાં અજારક શ્વસન જોવા મળે છે। પેલું ક્યાં થતું હતું જારક શ્વસન? તો એ કણાભસૂત્રની અંદર થતું હતું અને બીજું ક્યાં થતું હતું? કોષરસમાં। કણાભસૂત્ર અને કોષરસ, જ્યારે આ વિવિધ પ્રકારના બેક્ટેરિયા, ફૂગ, પ્રાણીઓ વગેરેની અંદર થાય છે। અહીંયા ત્યાં સંપૂર્ણ વિઘટન થતું હતું પોષક તત્વોનું, એટલે ઉર્જા ખૂબ જ ઓછી મળતી હતી, વધારે મળતી હતી, જ્યારે અહીં અજારક શ્વસનની અંદર પોષક તત્વોનું અપૂર્ણ ઓક્સિડેશન થતું હોવાથી ઉર્જા ખૂબ જ ઓછી મળે છે। ત્યાર પછી
આ પ્રકારમાં ગ્લુકોઝના અણુનું પાયરુવેટમાં વિઘટન થાય છે અને આ ક્રિયા ક્યાં થાય છે? કોષરસમાં. ઓક્સિજનની ગેરહાજરીમાં પાયરુવેટનું ઇથેનોલ અને કાર્બન ડાયોક્સાઇડમાં રૂપાંતર થાય છે. આ ક્રિયા ઈસ્ટમાં આથવણ દરમિયાન થાય છે. જ્યારે આપણી સ્નાયુ પેશીની અંદર ઓક્સિજનનો અભાવ કે ઓછું પ્રમાણ હોય ત્યારે પાયરુવેટનું લેક્ટિક એસિડમાં રૂપાંતર થાય છે. તો અહીંયા તમે જોઈ શકો છો વિદ્યાર્થી મિત્રો કે અજારક શ્વસનની અંદર બે છે સમીકરણ આપણને જોવા મળે છે. પ્રથમ તબક્કો તો બંનેમાં સરખો જ છે કે ગ્લુકોઝમાંથી કોષરસની અંદર ક્રિયા થઈ અને પાયરુવેટ એસિડ બને. અહીંયા પણ સેમ ગ્લુકોઝ કોષરસમાં પ્રક્રિયા થઈ અને પાયરુવેટ બને છે. જ્યારે જો એ ઈસ્ટની અંદર પ્રક્રિયા થતી એટલે આથવણની ક્રિયા થતી હોય એટલે કે પ્રાણીની અંદર આપણે વાત નહીં કરીએ પરંતુ વનસ્પતિની અંદર બરાબર છે તો એની અંદર ઇથેનોલ કાર્બન ડાયોક્સાઇડને ઉર્જા મળે છે. જ્યારે જો આપણી એટલે કે પ્રાણી સૃષ્ટિની અંદર જો એ પ્રક્રિયા થતી હોય તો ત્યાં ઇથેનોલની જગ્યા પર આવશે લેક્ટિક એસિડ, કાર્બન ડાયોક્સાઇડ અને ઉર્જા આપણને મળી આવે છે. તો આ થયું આપણે અજારક શ્વસન. કયું શ્વસન? અજારક શ્વસન. બરાબર છે. તો અહીંયા આપણે બે પ્રકારો જોયા શ્વસનના કે જારક શ્વસન અને અજારક શ્વસન. જારક શ્વસનની અંદર આપણે જોયું કે ઓક્સિજનની હાજરી, અજારકમાં ઓક્સિજનની ગેરહાજરી. જારક શ્વસન કોષરસ અને કણાસૂત્રમાં થાય છે, જ્યારે અજારક શ્વસન એ અલગ અલગ ઈસ્ટ, ફૂગ, બેક્ટેરિયા અને પ્રાણીઓમાં થાય છે. જારકમાં સંપૂર્ણ ઓક્સિજન થતું હોવાથી ઉર્જા વધારે મળે છે, અજારકમાં ઉર્જા ઓછી મળે છે. જારકની અંદર ગ્લુકોઝમાંથી પાયરુવેટ ને પાયરુવેટમાંથી કાર્બન ડાયોક્સાઇડ ને H2O, જ્યારે અજારકની અંદર ગ્લુકોઝમાંથી પાયરુવેટ એ તો કોમન છે, જ્યારે એ પ્રાણી સૃષ્ટિની અંદર હશે તો ત્યાં આપણને કાર્બન ડાયોક્સાઇડ મળી આવે છે તેમજ ઇથેનોલ મળી આવે છે. જ્યારે જે પ્રાણી સૃષ્ટિની અંદર હશે તો ત્યાં આપણને લેક્ટિક એસિડ મળી આવે છે. તો આ થઈ વાત જારક શ્વસન અને અજારક શ્વસન. હવે આપણે વાત કરીએ કે વનસ્પતિની અંદર શ્વસન, અથવા તો એમ કહી શકીએ કે વનસ્પતિમાં થતું શ્વસન જે છે એ પ્રાણીઓ કરતા કઈ રીતે અલગ પડે છે. કારણ કે આપણે જોઈએ છીએ કે વનસ્પતિ એ આપણી જેટલું ઝડપી શ્વસન કરતી નથી. તો જોઈએ વનસ્પતિમાં થતું શ્વસન ટૂંકમાં સમજાવો, અથવા તો વનસ્પતિમાં થતું શ્વસન પ્રાણીઓ કરતા કઈ રીતે જુદું પડે છે. તો ફર્સ્ટ ઓફ ઓલ કે વનસ્પતિમાં વાયુઓનો વિનિમય વાયુરંધ્રો વડે થાય છે અને કોષો વચ્ચે આંતરકોષીય અવકાશ એ હવાના સંપર્કમાં હોય છે અને કાર્બન ડાયોક્સાઇડ અને ઓક્સિજનની આપલે પ્રસરણ દ્વારા થાય છે. ફર્સ્ટ ઓફ ઓલ આપણે શું કીધું કે વાયુનો વિનિમય એટલે વાયુઓની જે આપલે જે છે તે વાયુરંધ્રો દ્વારા થાય. વાયુરંધ્રો ક્યાં આવેલા હોય છે? તો કે મૂળની અંદર આવેલા હોય છે. અને કોષો વચ્ચેનો આંતરકોષીય અવકાશ એટલે કોષોની વચ્ચે જે જગ્યા હોય છે જ્યાં હવાના સંપર્કમાં હોય છે એટલે કે વાયુરંધ્રો, અને ત્યાંથી કાર્બન ડાયોક્સાઇડ અને ઓક્સિજનની આપલે એ પ્રસરણ દ્વારા કરવામાં આવે છે. કાર્બન ડાયોક્સાઇડ અને ઓક્સિજન એ કોષોમાં કે કોષોથી દૂર બહાર હવામાં જઈ શકે છે, જેને કારણે વાયુ એ પ્રસરણની દિશામાં પર્યાવરણીય અવસ્થાઓ તેમજ વનસ્પતિની આવશ્યકતા પર આધારિત હોય છે કે પ્રસરણની દિશા કઈ બાજુ વધારે કાર્બન ડાયોક્સાઇડ છે તેના પર. રાત્રિ દરમિયાન પ્રકાશ સંશ્લેષણની ક્રિયા થતી નથી ત્યારે મુખ્ય વિનિમય ક્રિયા એ કાર્બન ડાયોક્સાઇડ દૂર કરવો છે, જેને કારણે આપણને ઘણીવાર આપણા વડીલો કહે છે કે રાત્રિ દરમિયાન આપણે વનસ્પતિ નીચે સૂવું જોઈએ નહીં, કારણ કે રાત્રે કાર્બન ડાયોક્સાઇડ મુક્ત કરે છે અને જો એ વાયુ આપણા શ્વસનની અંદર જશે તો આપણા માટે ખૂબ જ હાનિકારક છે. દિવસ દરમિયાન શ્વસનમાં ઉત્પન્ન થતો કાર્બન ડાયોક્સાઇડ એ પ્રકાશ સંશ્લેષણમાં વપરાઈ જાય છે, આથી કાર્બન ડાયોક્સાઇડ મુક્ત થતો નથી, પરંતુ મુખ્ય ઘટના ઓક્સિજન એટલે દિવસ દરમિયાન તે ઓક્સિજન મુક્ત કરે છે અને રાત્રિ દરમિયાન શું કરે છે? કાર્બન ડાયોક્સાઇડ મુક્ત કરે છે. દિવસ દરમિયાન જે કાર્બન ડાયોક્સાઇડ મુક્ત થાય છે તે સંપૂર્ણ પ્રકાશ સંશ્લેષણની ક્રિયામાં વપરાઈ જાય છે, જેને કારણે એ મુક્ત થતો હોતો નથી. તો હવે જોઈએ આપણે સ્થળચર પ્રાણીઓની અંદર શ્વસન વાયુના વિનિમય માટેની આવશ્યકતાઓ. સ્થળચર પ્રાણી એટલે કે એવા પ્રાણી જે જમીન ઉપર રહેતા હોય. સ્થળચર પ્રાણીઓ એ વાતાવરણના ઓક્સિજનનો ઉપયોગ કરે છે અને આ ઓક્સિજન એ જુદા જુદા પ્રાણીઓમાં ભિન્ન ભિન્ન અંગો વડે શોષણ પામે છે. આપણે જોઈ શકીએ છીએ કે પૃથ્વી પર ઘણા બધા પ્રકારના પ્રાણીઓ છે અને આ દરેક પ્રાણીઓની અંદર શ્વસન લેવા માટેના અંગો પણ અલગ અલગ હોય છે અને તેમની ક્રિયા પણ અલગ અલગ છે. ફર્સ્ટ ઓફ ઓલ કે સ્થળચર પ્રાણીઓમાં શ્વસન વાયુના વિનિમય માટેની આવશ્યકતાઓ નીચે મુજબ છે. સૌપ્રથમ પહેલું, બધા જ અંગોમાં એવી રચના હોય છે જે સપાટીના ક્ષેત્રફળમાં વધારો કરી અને ઓક્સિજન યુક્ત વાતાવરણના સંપર્કમાં રહે છે. નંબર 2, ઓક્સિજન અને કાર્બન ડાયોક્સાઇડના વિનિમય માટે સપાટી ખૂબ જ પાતળી અને નાજુક હોય છે, જે આપણી અંદર પણ હોય છે. આ સપાટીના રક્ષણ હેતુથી તે શરીરની અંદર ગોઠવાયેલી હોય છે. ત્યાર પછી વાત વિનિમય માટેની સપાટી સુધીની હવા આવવા જવા માટેનો માર્ગ હોય છે અને ઓક્સિજન શોષણ પામતો હોય તે ક્ષેત્ર વિસ્તારમાં હવા અંદર આવવા અને બહાર જવા માટે એક ક્રિયાવિધિ થાય છે. તો સૌપ્રથમ આપણે જોઈએ પહેલું કે બધા જ અંગોમાં એવી રચના હોય છે
તે સપાટીના ક્ષેત્રફળમાં વધારો કરી અને ઓક્સિજનયુક્ત વાતાવરણના સંપર્કમાં રહે છે. જે આપણે સ્કિનની વાત કરી શકીએ છીએ કે આપણી સ્કિન એ સીધી વાતાવરણના સંપર્કમાં હોય છે. ત્યાર પછી નંબર 2 કે ઓક્સિજન અને કાર્બન ડાયોક્સાઇડના વિનિમય માટે સપાટી ખૂબ જ પાતળી અને નાજુક હોય છે. નંબર 3 કે તેના રક્ષણ હેતુથી શરીરની અંદરની તરફ ગોઠવાયેલી હોય છે. અંદરની તરફ ગોઠવાયેલી હોવાથી કારણે તેને કોઈ પણ બાહ્ય અવરોધોનો સામનો કરવો પડતો નથી. ત્યાર પછી વાત વિનિમય માટેની સપાટી સુધી હવા આવવા જવા માટેનો એક માર્ગ હોય છે. આપણા શરીરમાં પણ તમે જોઈ શકો છો કે હવાના આવવા જવા માટેનો પણ એક સંપૂર્ણ માર્ગ હોય છે. અને ઓક્સિજન શોષણ પામતો હોય કે ક્ષેત્ર કે વિસ્તારમાં હવા અંદર આવવા જવા માટે એક ક્રિયાવિધિ થાય છે, જેને આપણે કહીએ છીએ શ્વાસોશ્વાસની ક્રિયા, જેના વડે શ્વાસ અંદર લેવાય છે અને શ્વાસ કહેવાય છે, જ્યારે બહાર કાઢવામાં આવે છે અને ઉચ્છ્વાસ કહેવાય છે. શ્વાસ અને ઉચ્છ્વાસ બંને કમ્બાઈન થઈને જે બને છે જેને કહેવામાં આવે છે શ્વાસોચ્છ્વાસ. તો આના પછીની હવે એક બીજી જૈવિક ક્રિયા જે છે તે જૈવિક ક્રિયા છે વહન, જે આના પછીના લેક્ચરમાં જોઈશું. તો વિદ્યાર્થી મિત્રો, તમને જો આ માહિતી ખૂબ જ ઉપયોગી લાગી હોય તો તમારા અન્ય મિત્રોને પણ શેર કરશો. થેન્ક યુ વેરી મચ.